જુઓ મિત્રો, હવે આપણે વાત કરીએ કોરિડોર લાઇટિંગ, એટલે કે પડસાદનું લાઇટિંગ. બરાબર. ઓકે, હવે આની અંદર કેવું હોય છે, ત્યાં લેમ્પ છે. બરાબર. 6 સ્વિચ ઉપયોગ કરવામાં આવી છે. ડાયરેક્ટ તમે જોઈ શકો છો દાદરનું વાયરિંગનું વિસ્તરણ છે. આપણે જેમ દાદર વાયરિંગ કર્યું 2 વે સ્વિચનું, એ પ્રમાણેનું આ વાયરિંગ છે. એક લેમ્પનું 2 સ્વિચથી કંટ્રોલ. બરાબર, એ પ્રમાણેનું વાયરિંગ છે. ઓકે, S1 S2. ઓકે, આપણે નામ આપી દઈએ L1, R2, R3. આ 3 લેમ્પ છે. આ સ્વિચ 1 છે, આ સ્વિચ 2 છે, સ્વિચ 3 છે. ઓકે, સોરી, આ સ્વિચ 2, આ સ્વિચ 3, આ સ્વિચ 4, સ્વિચ 5, આ સ્વિચ 6. આ બધી 2 વે સ્વિચ છે. કેવી સ્વિચ છે? 2 વે સ્વિચ. 2 વે સ્વિચ. ઓકે, ક્લિયર? ઓકે, 2 વે સ્વિચની અંદર 3 ટર્મિનલ હોય, A, B, C. હંમેશા ફેઝમાં. ઓકે, આટલી વસ્તુ ક્લિયર છે. જો આની અંદર થશે શું, હવે આપણે આની અંદર વાયરિંગ ડાયાગ્રામ જોઈએ કે થશે કેવી રીતે. વાયર ડાયાગ્રામ જુઓ, લેમ્પ 1, લેમ્પ 2, લેમ્પ 3 અહીંયા જુઓ. બરાબર. જોઈ શકો છો. બરાબર, એટલે સ્વિચો છે 1 2 3 4 5 6. 2 વે સ્વિચો છે. દરેકને પેરમાં જોઈન કરેલી છે. 2 વે વાયરિંગ ડાયાગ્રામ છે. ઓકે, જોઈએ હવે આપણે કનેક્શન કેવી રીતે કરીએ. જોઈએ, આનું કનેક્શન અહીંયા ફેઝના આપ્યો સ્ક્રીનમાં. આનું કનેક્શન અહીંયા લૂપિંગ, આનું અહીંયા લૂપિંગ. ક્લિયર આટલી વસ્તુ? આનું લૂપિંગ અહીંયા, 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 આનું લૂપિંગ અહીંયા. ક્લિયર? આનું અહીંયા. ઓકે, આનું અહીંયા, આનું અહીંયા, આનું અહીંયા, આનું આપણે કરશું અહીંયા, આનું આપણે કરશું અહીંયા. બરાબર છે. આનું અહીંયા. ઓકે, આ થઈ ગયું લૂપિંગ. ક્લિયર? 5 6 જોઈ શકો છો. ઓકે, આ ફેઝ લાઈન છે, ફેઝ લૂપિંગ. ઓકે, આ છે ન્યુટ્રલ લૂપિંગ. ઓકે, આ લેમ્પ 1, લેમ્પ 2, લેમ્પ 3 ક્રમશ પ્રમાણે છે. જોઈએ હવે આપણે સર્કિટ રન કરીએ કે શું થાય છે. જુઓ, બરાબર, એક સાથે બધી ચાલુ થઈ ગઈ. બરાબર, કેવી રીતે થાય છે જુઓ. એ સ્વિચ 1માં જુઓ શું થયું. સ્વિચ 1ની અંદર ફેઝના પર સ્વિચ 1ની સી ટર્મિનલના આપણે એ સાથે કનેક્શન કર્યું. ઓકે, અહીંયા આપણે એક આપી દઈએ એ, આ બી, આ એ, આ બી, આ એ, તો આ એ બી, તો આ એ બી, આ એ બી, તો આ એ પણ બી. ઓકે, ક્રમશ ટર્મિનલ આપી દીધા. જુઓ અહીંયા આ સી ટર્મિનલ છે. શું છે? સી. આ સી ટર્મિનલ, આ સી ટર્મિનલ. ઓકે, હવે જુઓ પહેલી કન્ડિશનમાં શું થાય છે. એકી સાથે કે રીતે લેમ્પ ઓન થાય. જુઓ, આપણા ફેઝના સ્વિચ 1ની અંદર કોમન ટર્મિનલ સાથે આપ્યા. અહીંયા ફેઝ 1 ફેઝ 3, આ સ્વિચ 3ની અંદર કોમન ટર્મિનલ સાથે ફેઝ આપ્યો. અહીંયા પણ કોમન ટર્મિનલ સાથે ફેઝ આપ્યો. ઓકે, હવે સ્વિચ 1ની અંદર જુઓ એ ટર્મિનલ સાથે એ ટર્મિનલ, સ્વિચ 1નો એ ટર્મિનલ અને સ્વિચ 2નો એ ટર્મિનલ સાથે કનેક્શન. અહીંયા જો સ્વિચ 3નો એ ટર્મિનલ, સ્વિચ બીનો પણ એ ટર્મિનલ સાથે કનેક્શન. અહીંયા સ્વિચ 5માં જુઓ 5નો એ ટર્મિનલ,
અને 6નો પણ એ ટર્મિનલ સાથે કનેક્શન. તમે જોઈ શકો છો એક સાથે લેમ્પ ઓન થશે. હવે જોઈએ બે સ્વિચ 2A સ્વિચની અંદર બંને સ્વિચની અંદર સેમ પોઝિશન હોય તો લેમ્પ ઓન થાય, અને જો ઓપોઝિટ પોઝિશન હોય તો લેમ્પ ઓન થશે. આ જોઈ શકો છો. ઓકે એ એક લેમ્પ ઓન થઈ ગયો, કારણ કે ઓપોઝિટ પોઝિશન છે. જોઈ શકો સ્વિચની સાઈડ જુઓ, સ્વિચની અંદર ઓપોઝિટ પોઝિશન છે. ઓકે, એના કારણે લેમ્પ ઓન થયો. હવે આ સાઈડ જુઓ, આ પણ લેમ્પ ઓન થયો. અહીંયા પણ ઓપોઝિટ પોઝિશન. બે સ્વિચની સિચ્યુએશન જુઓ, અહીંયા એ ટર્મિનલ સાથે કનેક્શન, અહીંયા બી ટર્મિનલ સાથે કનેક્શન છે, ઓપોઝિટ કનેક્શન છે. ઓકે, એના કારણે લેમ્પ ઓન થયો, લેમ્પ ઓફ થયો. અહીંયા પણ જુઓ લેમ્પ ઓફ થયો. ઓકે, હવે સેમ ટર્મિનલ સાથે જોઈએ. ઓકે, સેમ ટુ સેમ ટર્મિનલ લેમ્પ ઓન, સેમ ટુ સેમ ટર્મિનલ લેમ્પ ઓન, સેમ ટુ સેમ ટર્મિનલ લેમ્પ ઓન. ઓકે, આના કહેવાય પડસરાનું વાયરિંગ, કોરિડોર વાયરિંગ. કોરિડોર લાઇટિંગ. ક્લિયર? અને કે કોરિડોર લાઇટિંગ ગુજરાતીમાં કહેવાય તો પડસાડાનું વાયરિંગ. બરાબર, આવું હોય વાયરિંગ પડસાડાનું.